ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાંજ માટે એકદમ ટેસ્ટી એવો નવા સ્વાદમાં વરસાદમાં ખાવાની મજા પડે એવો તવા પુલાવ બનાવીશું. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને જો એકવાર બનાવશો તો વારંવાર બનાવો એવો પુલાવ છે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1.5 કપથી થોડા ઓછા પુલાવ કે બિરયાની માટે જે આપણે ચોખા વાપરીએ બાસમતી ચોખા એ લઈ લઈશું. એને સારી રીતે ધોઈ આ રીતે પાણી ભરી અને 15 મિનિટ જેવું એને પલાળી દઈશું. ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે બધા શાકભાજી કાપીને રેડી કરી લઈશું. તો 2 ડુંગળી, 2 ફ્લાવરના ટુકડા, 10થી 12 બીન્સ, 1 ગાજર, 1 કેપ્સિકમ, 1 બટેટું અને પનીરનો ટુકડો. તો અહીંયા જે વસ્તુ તમારી પાસે હોય એ જ વાપરવાની. બધા વેજીટેબલ લેવા જરૂરી નથી. તો બધી સામગ્રીઓને આ રીતે મેં કાપી લીધી છે. તો આ શેપમાં તમારે બધા કાપી લેવાના અને પનીરને હું મોટા ટુકડામાં કાપીશ. પુલાવ માટે આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો મિક્સર જારમાં 1/2 કપ ફુદીનાના પાન અને 1 કપથી થોડા ઉપર લીલા ધાણા, 3થી 4 લીલા મરચાં કે તીખાશ તમારે જોવે એ રીતે, અને એમાં અડધો લીંબુનો રસ નીચોવી અને આપણે પેસ્ટ જ્યારે ગ્રેવીમાં નાખીએ ત્યારે જ વાટીશું. પહેલેથી વાટીશું તો કાળી પડી જશે. અને હવે ભાતને પલળતા લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. મેં અહીંયા 4થી 5 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 1/2 ટીસ્પૂન મીઠું અને 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એમાં પાણી નિતારેલા ચોખા ઉમેરી દઈશું. પાણી ઉકળવા લાગે ત્યારે ચોખા ઉમેરીશું અને હાઈ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે એને થવા દઈશું. તો ભાત સાઈડમાં આપણે જોતા રહીશું. ત્યાં સુધીમાં એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ કે ઘી ગરમ કરીશું અને એમાં 10થી 12 કાજુના આ રીતે ટુકડા કરી અને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહી સાતળી લઈશું. સતળાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અને આ જ પેનમાં તો બિલકુલ તેલ કે ઘી ઉમેરવાની જરૂર નથી. પનીરના ટુકડા કરીશું અને એ આ રીતે ગોઠવી દઈશું અને બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન જેવી હલકી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. પનીરને આ રીતે સાતળો ત્યારે ફ્લેમ થોડી હાઈ સાઈડ રાખવાની અને થોડું એને ઢાંકી દેવાનું. એટલે જે પાણીનો ભાગ હોય એ તેલ ઉડશે એટલા માટે આ રીતે ઢાંકી અને 1 મિનિટ જેવું એને થવા દેવાનું. પછી સાઈડ ચેન્જ કરી લેવાની અને એ જ રીતે બીજી સાઈડ પણ આપણે એને શેકી લઈશું. તો માત્ર તમારે શરૂઆતમાં જ થોડી વાર માટે ઢાંકવું પડશે એટલે તેલ બહુ ઉડે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારું એવું બધી સાઈડથી પનીર થઈ ગયું છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ભાતને હવે ઉકળતા લગભગ 7-1 મિનિટ જેવું થયું છે. 85થી 90% જેવા આપણા ભાત થઈ ગયા છે. તો એકદમ 100% આપણે ભાતને નહીં થવા દઈએ, નહીંતર પુલાવમાં મિક્સ કરશું તો એ તૂટી જશે. તો ભાત હવે થઈ ગયા છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને ચારણીમાં કાઢી અને એમાં જ આપણે નીચે કોઈ તપેલી મૂકી ભાતને નીતરવા મૂકીશું અને ઠંડા કરીશું. હવે ભાત તૈયાર છે. પુલાવનો વઘાર કરીશું. એના માટે એ જ પેનમાં જેમાં આપણે પનીર અને કાજુ સાતળ્યા એમાં 3થી 4 ટીસ્પૂન જેટલું ઘી, તમે થોડું તેલ પણ ઉમેરી શકો છો, અને એમાં 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 1 બાદિયું, 3 લવિંગ, થોડા મરી અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને હલકો એનો કલર બદલાય ત્યાં સુધી સાતળીશું. જેવું સતળાઈ જાય એટલે જે આપણે ડુંગળી 2 મીડિયમ કાપી છે લાંબી લાંબી એ ઉમેરી દઈશું અને ડુંગળીનો કલર બદલાય અને એકદમ સારી રીતે થોડી ગોલ્ડન જેવી થવા દેવાની એટલે બિરયાની જેવો ટેસ્ટ આવશે. એટલે ખાસ તમારે એને લગભગ 4થી 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાની. તો આ રીતે હું એને થવા દઈશ અને લગભગ 3-1 મિનિટ જેવું થાય એટલે મેં આદુ અને લસણની પેસ્ટ ફ્રેશ બનાવી છે. તમે જે આપણે પ્યોરી ગ્રીન બનાવી એમાં પણ ઉમેરી શકો છો, પણ મારા પાસે છે ઓલરેડી એટલે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી 2 મિનિટ જેવું સાતળી લઈશું. એટલે ટોટલ ડુંગળીને સતળાતા 5 મિનિટ અને સાથે આદુ અને લસણના કચાશ પણ નીકળી ગયા છે અને એકદમ સારી રીતે તમે જોઈ શકો છો ગોલ્ડન જેવી ડુંગળી થઈ ગઈ છે. એમાં આપણે હવે ફણસી, બટેટું, ગાજર અને ફ્લાવરના ટુકડા આ રીતે ઉમેરી દઈશું. સાથે મીઠું ઉમેરી દઈશું એટલે શાકભાજી જલ્દીથી સોફ્ટ થઈ જાય. મેં અહીંયા ડાયરેક્ટ કાચા જ વઘારમાં નાખ્યા છે, બાફવાની જરૂર નથી. આપણે થોડી વાર માટે એને ઢાંકીને થવા દઈશું એટલે એકદમ સારી રીતે બધા જ શાકભાજી સોફ્ટ થઈ જશે. શાકભાજીનો કલર જળવાઈ રહે અને સારો એવો ટેસ્ટ આવે એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે, જરૂરથી ઉમેરજો. તમે વધારે પણ ઉમેરી શકો છો અને મિક્સ કરી દઈશું સારી રીતે. સાથે મારી પાસે
ફ્રોઝન વટાણા પડ્યા છે, તો આપણે એક નાની વાટકી, તો લગભગ અડધો કપથી થોડા ઓછા એવા મેં લીલા વટાણા ઉમેરી દીધા છે. તમારી પાસે ફ્રેશ હોય તો ફ્રેશ પણ વાપરી શકો છો, અને ન હોય તો ન નાખો તો પણ ચાલે. તો આ રીતે ઢાંકી હવે આપણે 5 મિનિટ જેવું એને થવા દઈશું. વચ્ચે વચ્ચે 1 થી 2 વાર આપણે એને ચેક કરી લઈશું. તો હજી થોડા કાચા છે, હું એને ઢાંકી પાછું 2 થી 3 મિનિટ જેવું થવા દઈશ. તો લગભગ 6 થી 7 મિનિટમાં શાકભાજી સારી રીતે સતળાઈ ગયા છે. હવે એમાં આપણે 1 થી 1.5 ટીસ્પૂન બિરયાનીનો મસાલો, અડધી ટીસ્પૂન મેં શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને બિરયાનીનો વધારે સારો એવો ફ્લેવર જોવે તો તમારે 2 ટીસ્પૂન જેટલો મસાલો ઉમેરવાનો. તો મેં પહેલાં 1 ટીસ્પૂન અને અત્યારે 1 ટીસ્પૂન જેટલો બિરયાની મસાલો ઉમેર્યો. મિક્સ કરી અને થોડું સતળાય એટલે કેપ્સિકમ જે આપણે કાપ્યું હતું એ ઉમેરી દઈશું અને એને 1 મિનિટ જેવું સાતળી લઈશું. તો હવે કેપ્સિકમ ઉમેરી અને સતળાઈ જાય એટલે જે આપણે પ્યુરી માટે બધી સામગ્રીઓ ભરી હતી મિક્સરમાં, એની હવે પેસ્ટ બનાવી લેશું. જો પહેલેથી તમે બનાવી લેશો પેસ્ટ તો એ કાળી પડી જશે, એટલા માટે અત્યારે અને થોડું અમથું પાણી ઉમેરી અને પેસ્ટ બનાવવાની. અને ખાસ કરીને અડધા લીંબુનો રસ નીચોવીને જ બનાવવાની, નહીંતર તરત જ ફુદીનાના લીધે થઈને ચટણી કાળી પડી જશે. તો આ રીતે ચટણી ઉમેરી અને 1 થી 2 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો હવે ભાત, તો પહેલાં આપણે મીઠું શાકભાજીના પ્રમાણમાં ઉમેર્યું, મેં રાઈસના હિસાબે અત્યારે મીઠું ઉમેર્યું, તો પહેલેથી નીચે જ ઉમેરી દીધું અને ઉપર આપણે ભાત નાખીશું. તો તમે જોઈ શકો છો એકદમ છૂટા પરફેક્ટ એવા બન્યા છે અને એકદમ ઠંડા થઈ ગયા શાકભાજી થયા ત્યાં સુધીમાં. અને હળવા હાથે આપણે એને મિક્સ કરી દઈશું. તો હળવા હાથે આ રીતે મેં મિક્સ કરી દીધું. અને ફુદીના અને ધાણાની જે પેસ્ટ છે એનો ટેસ્ટ આ પુલાવમાં બહુ સારો એવો આવશે. મિક્સ થઈ જાય એટલે ઉપરથી કાજુના ટુકડા નાખીશું. અને પનીર ખાસ કરીને બધાનું હાર્ડ થઈ જતું હોય જો તમે સાતળો તો પનીર સાતળી અને તરત જ મેં એને હલકા ગરમ પાણીમાં રાખ્યું હતું અત્યાર સુધી, અને એમાંથી બહાર કાઢી અને હવે પનીરને પણ આપણે ઉમેરી દઈશું. સાથે ઝીણા કાપેલા લીલા ધાણા અને અડધો લીંબુનો રસ નીચોવી દઈશું. અહીંયા તમે પેસ્ટમાં જે લીલા મરચાં વાપરો એ બહુ તીખા ન હોય, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર જો આ રાઈસ તીખો થઈ જશે તો બાળકો નહીં ખાઈ શકે. અને ગળપણ, ખટાશ અને તીખાશ એ ત્રણનું બેલેન્સ કરો તો તમારો આ પુલાવ બહુ ટેસ્ટી એવો બનશે. અને સાથે બિરયાની મસાલો તો ખાસ ઉમેરજો, ન હોય તો જ ગરમ મસાલો વાપરજો. અને આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવો ગરમ ગરમ સારો એવો કલરમાં આપણો તવા પુલાવ તૈયાર છે. તમે કાકડી, ટમેટાં અને ડુંગળીના સાલડ સાથે આ ગરમ ગરમ પુલાવ અને સાથે છાશ સાઈડમાં કે પછી દહીં કે રાયતું સાથે તમે ગરમ ગરમ આ પુલાવને સર્વ કરો. તો તમે જોઈ શકો છો ટેસ્ટી એવો પુલાવ તૈયાર છે. તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.